જ્યારે ભગવાનની કૃપા થાય, જ્યારે ભગવાનની કૃપા થાય, પોતાની માતાની કૃપા થાય, તમારો સમય પાકે, ત્યારે તમને સામેથી કોઈ સતવારી જગ્યા અને કોઈ જગ્યાએ સત પ્રવચન સંત વાણી સાંભળવા મળે તો સમજી લો તમારી પર વિશેષ કૃપા ભગવાનની થઈ ગઈ. એક ગીત, એક ભજન સાંભળ્યું હશે, ભૂલો રે પડ્યો રે હંસલો આગળે ઉડીને આયો. સાંભળ્યું ને? ભૂલો રે પડ્યો રે હંસો આંગણે